અનુપ ઈડર દેશમાં ધન્ય ધન્ય ટોડલા ગામાં ધન્ય ધન્ય દ્વિજની જાતિને જ્યાં ઉપન્ય ભક્ત અકામ યોગી પૂર્વ જન્મના જેને વાલા સંગે અતિવાલ પ્રભુ સંગાથે પ્રકટ્યા ખરા ભક્ત નામ ખુશાલ શમદમાદિ સાધને પૂરા તપસી ત્યાગી તન જાણે યોગ અષ્ટાંગને પૂરણ સિદ્ધ પાવન બાળપણામાં વાત બીજી રુચિ નહીં જેને રંચ અતિ અભાવ અંગ વર્તે દેખીને વિષય પંચ એવા ભક્ત તે કુશાલ જેને ન ગમી સંસારી ચાલ બાળપણામાં રાજા ભજને બીજું કાંઈ ગમ્યું નહીં મને એમ કરતા થયો સતસંગ ચડ્યો અતિ ચિત્તે તેનો રંગ આવી અંગમાં ખરી કુમારી ઉતરે નહીં કે ઉતારી કરે ધ્યાન મહારાજનું નિત્ય અતિ પ્રકટ પ્રભુ માહી પ્રીત્ય કરતા કાંઈ કદન થયો પ્રકાશ પોતાને તન કોટી કોટી સૂરજ સમાન છાયો તેજે જમીના સમાન તેમાં કડાકા થયા છે ત્રણ માનું લોકે આવ્યું આજ મરણ આ તો પ્રલય થાવાની પેર એમ કહેવા લાગ્યા ઘેરો ઘેર તેહ કડાકાને તે જતે સટ જો જને જણાણું જોઈ આશ્ચર્ય પામિયા લોક વધ્યો આનંદ થયા શોક તે પ્રતાપસી મહારાજ તણો શું કહીએ મુખથી ઘણો ઘણો વળી એક દિવસની વાત કહું વર્ણવી વળી વિખ્યાત કરતા ભજન મહારાજ તણું તન ભાન ભૂલ્યા છે આપણ થઈ નિરાવરણની જવૃત્તિ દીઠા રાત મારા દલપતિ થયો તેનો અતિશય પ્રકાશ અંતરત મનો નાશ તે પણ પ્રભુ તણો પરતાપ એમ કુશાલે માન્યું છે આપ પછી જેવું ચિંતાવે છે વારે
છે લોક પ્રસિદ્ધ, કહે આ તો મહા મોટા સિદ્ધ. એમ છને મન જ્યારે જાણ્યું, તેવા સમામાં વરસાદે તાણ્યું. ત્યારે સર્વે આવી લાગ્યા પાય, કહે કરો વૃષ્ટિ દુઃખ જાય. મનુષ્ય પશુ પીડાય અત્યંત, આવ્યા અરજે અમે પીડાવંત. તો માટે મોટા કરો તમે મહેર, કરો વરસાદ તો જાય ઘેર. એવી સાંભળી લોકની વાણી, સમર્યા ખુશાલે સારંગ પાણી. કરે સ્તવન મનના દયાળ, આવ્યો વરસાદ ત્યાં તત્કાળ. ઉઠો તણ દના લગી તે કાળા ઉનાળા જેવા મામેહ. લોક આવી લાગ્યા પછી પાય, કહે ધન્ય ધન્ય દ્વિજરાય. તમ જેવો નહીં જગમાય, તમારે છે સહજાનંદ સહાય. માન્યો પરચો મનુષ્ય મળી, વળી વાત બીજી લ્યો સાંભળી. પોતે પંડ્યા થઈ માંડીની શાળ, આવ્યા ત્યાં ભણવા નાના બાળ. તેને ભણાવે છે થોડું ઘણું, કરાવે ભજન હરિતણું. કરતા બાળક સ્વામીનું ધ્યાન, સર્વે થયા છે સમાધિવાન. કરે અલૌકિક આવી વાત, સુણી સહુ થયા રળિયાત. પછી ખુશાલ કહે સુણો બાળ, મારે જાવું જ્યાં હોય દયાળ. ત્યારે બાળકે જોડિયા હાથ, તમને તેડવા આવે છે નાથ. ધરી દ્વિજનું રૂપ મહારાજ, તે તો આવે છે તમારે કાજ. પછી આવ્યા નાથ સાથે ચાલ્યા, વાટે અન્ન જળવાલે આલ્યા. આવ્યા છે તલપુર લગી સાથ, પછી અદ્રશ્ય થયા છે નાથ. હતા જેતલપુરમાં સ્વામી, નિરખ્યા કુશાલે અંતરજામી. કહી વાટની વાત ખુશાલે, હસી સાંભળી સર્વે વાલે. કહે નાથ બ્રાહ્મણને બાળી, બાઈ તું છો મોટો ભાગ્યશાળી. થયો પરચો તને જાણે,
બ્રાહ્મણ કહે મહારાજ, હું તો આવ્યો છું બણવા કાજ. ત્યારે નાથ કહે ઘણું સારું, એમાં ગમતું ઘણું અમારું. પછી કુશાલ સંત મારયા, એક સમે વડોદરે ગયા. ત્યાં સતસંગી રહે બહુ, કરે સ્વામીનું ભજન સહુ. એક દ્વિજ સદા શિવ નામે, નિત્ય કુશાલ ને કર બામે. આવી નિત્ય જમો મારે ઘેર, મારે છે શ્રી મહારાજની મહેર. રોજિયા લગી રહો તમે આઈ, બીજે જમવા ન જાવું ક્યાંય. પછી ખુશાલ જમવા ગયા, આવ્યા નાથ જમવાની દિયા. ત્યારે સદા શિવ લાગ્યો પાય, નિરખી નાથને તૃપ્ત ન થાય. પછી સુંદર કરાવ્યો થાળ, જમ્યા દયા કરીને દયાળ. સદા શિવ વળી એની નાર, દેખે બીજા ન દેખે લગાર. પણ જમતા જાણે સહુજન, થાય દુજે હોય ભોજન. શાક પાક ધરું હોય થાળે, થાય ઓછું તે સરવે બાળે. જણો હોય જે આબ ખોરો, પીવે નાથ જે થાય અધૂરો. હોય મુખવાસ આગે મેલ્યો, આપે નાથ તે પાછો જમેલો. આપે જમેલ પાછી સોપારી, જોઈ આશ્ચર્ય થાય નર નારી. એમ માસ લગી અહો નિશ, જમ્યા હરી કુશાલ હંમેશા. જ્યારે જ્યારે જમે જ્યાં કુશાલ, ત્યારે ત્યારે જમે સંગેલાલ. જમે જન હાથે નાથની કે, તે તો કુશાલ ભક્તની પ્રીતે. એમ ખુશાલ વિપ્રને વળી, પૂર્યા પરચા બહુ નાથ મળી. હતા આપે તે વૈરાગ્યવંત, સંસારથી ઉદાસી અત્યંત. પછી ધાર્યો છે ધાર્મિક યોગ, દધી ભવતણા વૈભોગ. ધર્યું નામ તે ગોપાળાનંદ, થયા યોગેશ્વર જગવંત. ફરે દયાળુ સર્વે દેશ, આપે મુમુક્ષુને ઉપદેશ. કર્યા મહારાજે મોટેરા બહુ, માને મોટા મુનિવર સહુ. એક દિવસે નિલય મંડળી, આવ્યા વડોદરા માહી વળી. ત્યાં સતસંગી આવ્યા સાંભળી, લાગ્યા પાય સહુ લળી લળી. મોટા ભાગ્ય જાય નહીં કહીએ, આવ્યા તમે અષ્ટમી સમયે. કરો ઉત્સવ આણી હુલાસ, બાંધો હિંડોળો કહે હેમદાસ. ત્યારે ગોપાળ સ્વામી કહે સારું, કરશે હરિ ગમતું તમારું.
ઉતારથ કીધા ત્યાં સતસંગી કુસંગી હતા દીઠા પ્રકટ સૌને ઝૂલતા ઝૂલ્યા હિંડોળે ઘડી બેચાર પછી નદી ઠાની રદાર ઓ સહુરયા છે આશ્ચર્ય પામી કહે ધન્ય સજાનંદ સ્વામી આપ્યો પરચો પ્રભુજી આપે સ્વામી ગોપાળાનંદને પ્રતાપે ઓ વળી ગોપાળાનંદ સ્વામીને પૂર્યો પરચો કહું પરમામીને ઓ એક સમેના વેવર સાત મરે મનુષ્ય થાય ઉત્પાત